જય જલારામ. ડિમ્પલ એન્ડ મોમ કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પડવાળી ફરસી પૂરી. ફરસાણની દુકાન પર મળે તેવી તેમજ મહિના સુધી ટકી શકે તેવી પડવાળી ફરસી પૂરી આપણે આજે બનાવીશું અને તેના પડ પણ એકદમ સહેલાઈથી છૂટા થઈ જાય અને વધુ ભેગા ન થાય તેવી પડવાળી ફરસી પૂરીની રેસીપી જોઈએ. તેમાં તમને જો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પડવાળી ફરસી પૂરી બનાવવા માટે આપણે એક પાત્ર લઈ અને તેમાં 2 વાટકી મેંદાનો લોટ એડ કરીશું. તો આપણે અહીંયા 2 વાટકી મેંદાનો લોટ લીધો છે. હવે આ લોટની અંદર આપણે આશરે 1 નાની ચમચી નિમક એડ કરીશું અને 1 નાની ચમચી મરીનો પાવડર એડ કરવાનો છે. અને હવે તેમાં 1 નાની ચમચી અધકચરેલ જીરું એડ કરીશું. હવે લોટનું બાઇન્ડિંગ સરસ થાય તે માટે આપણે તેમાં ગરમ કરેલ ઘી 4 ચમચી એડ કરવાનું છે. હવે આ બધાને આપણે હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. ઘી એડ કર્યા બાદ આપણે લોટને આવી રીતે બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે લોટને હાથમાં આવી રીતે દબાવતા સરસ મુઠ્ઠીઓ વળી જાય છે. તેનો મતલબ આપણું ઘીનું માપ બરોબર છે. તો આટલા ઘીના માપ સાથે જો આપણે લોટ બાંધીશું તો સરસ બંધાઈ જશે. હવે લોટને સરખો બાંધવા અને બાઇન્ડિંગ આપવા આપણે તેમાં પાણી એડ કરવાનું છે. પાણી આપણે અહીંયા જરૂર પ્રમાણે જ એડ કરીશું. જેટલી જરૂર પડે તે પ્રમાણે પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. તો આવી રીતે જરૂર પ્રમાણે જ આપણે પાણી એડ કરતા જઈશું અને હળવે હાથે લોટ બાંધતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો પૂરીનો ટાઈટ અને સ્મૂથ લોટ તૈયાર છે. આપણે આ લોટ બાંધવા માટે અડધો ગ્લાસ પાણીની જરૂર પડી હતી. હવે આ લોટ સુકાઈ ન જાય તે માટે આપણે તેમાં થોડું એવું તેલ નાખી અને આવી રીતે તેને મસળી લઈએ. આવી રીતે સરખી રીતે તેને મસળી લેશું. હવે આ લોટને આપણે 20 થી 25 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈએ અને ત્યાં સુધીમાં આપણે પડ સરસ રીતે છૂટા પડી જાય તે માટેની એક પેસ્ટ તૈયાર કરી લઈએ. પૂરીના પડ સરસ રીતે છૂટા પડી શકે તે માટેની આપણે અહીંયા એક પેસ્ટ બનાવીશું. તે માટે આપણે એક નાનકડી વાટકીમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર લઈશું અને તેમાં જરૂર પ્રમાણે ઘી એડ કરતા જઈશું. ઘી અહીંયા આપણે ઓગાળેલું લેવાનું છે. તો આવી રીતે જરૂર પ્રમાણે ઘી એડ કરતા જઈશું અને પાવડર સાથે મિક્સ કરીશું અને સરસ રીતે પેસ્ટ બનાવી લઈશું. તો આવી રીતે મિક્સ કરતાં આપણી પેસ્ટ અહીંયા સરસ બની જશે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં પાવડર સાથે ઘી ભળી ગયું છે અને આપણી પેસ્ટ રેડી છે. 20 થી 25 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે થોડો એવો તેને કૂણી અને પ્રોપર સેટ કરી લઈશું. હવે આપણે આ લોટને 3 પાર્ટમાં ડિવાઈડ કરીશું. આવી રીતે લોટના 3 ભાગ કરવાના છે. લોટના કરેલ 3 ભાગના આવી રીતે આપણે પ્રોપર મોટા 3 ગોયણા કરી લેવાના છે. તો હવે એક પાટલો લઈ અને તેના પર લૂવો મૂક્યો અને આપણે તેને વણી લઈશું, એટલે કે તેની રોટલી બનાવવાની છે. તો આવી રીતે લૂવા પર હળવે હાથે વેલણ ફેરવી અને તેની રોટલી બનાવવાની છે. રોટલી આપણે અહીંયા મીડિયમ સાઇઝની બનાવીશું, ન વધારે નાની કે ન વધારે મોટી. તો આવી રીતે ગોળ ગોળ પાટલા પર ફેરવતા જવાની છે અને વેલણ ફેરવી અને રોટલી બનાવતા જવાની છે.
તો તમે જોઈ શકો છો આપણી અહીંયા મીડિયમ સાઇઝની રોટલી તૈયાર છે. તો આવી જ રીતે આપણે બીજા 2 લુવાની રોટલી પણ બનાવી લઈશું. હવે આપણે રોટલી પર લોટ અને ઘીની પેસ્ટ બનાવીને રેડી રાખી હતી તે સ્પ્રેડ કરી લઈશું કે જેથી પૂરીના પડ સરળતાથી છૂટા થઈ શકે. તો આવી રીતે રોટલી પર પેસ્ટ સ્પ્રેડ કરવાની છે અને તેનું જાડું લેયર નથી બનાવવાનું, બસ પાતળું લેયર જ બનાવવાનું છે. આવી રીતે આપણે હાથ વડે સરખી રીતે સ્પ્રેડ કરી લઈશું. હવે તેના પર આપણે બીજી રોટલી મૂકી અને તેને પણ સરસ રીતે પ્રેસ કરી લઈએ અને તેના પર પણ આપણે લોટ અને ઘીની પેસ્ટ સ્પ્રેડ કરી લઈશું. હવે તેના પર આપણે ત્રીજી રોટલી મૂકી અને હળવે હાથે પ્રેસ કરી લઈશું. અને હવે તેના પર પણ પેસ્ટ સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે આ રોટલીનો રોલ વાળી લેવાનો છે. તો આવી રીતે આપણે પ્રેસ કરતા જવાનું છે અને હળવે હાથે રોલ વાળતા જવાનું છે. આપણે સાવ હળવે હાથે અને થોડું હળવું એવું પ્રેસ કરતા રોલ વાળતા જવાનો છે. જો પ્રોપર રોલ વાળેલો હશે તો પીસીસ કરવામાં પણ વાંધો નહીં આવે. અને હવે નીચેના ભાગમાં થોડું એવું બાકી રાખી ત્યાં થોડું એવું પાણી લગાડી દેવાનું છે કે જ્યારે આપણે રોલમાંથી પીસીસ બનાવીએ તો રોલ છૂટો ન પડી જાય અને પ્રોપર તે બાઇન્ડિંગ રહે, તે ચોટેલું રહે. આવી રીતે હળવે હાથે થોડું પાણી લગાડી અને રોલ છે તે વાળી લેવાનો છે. તો રોલ વળાઈ ગયા બાદ હવે આપણે તેને એક સાફ અને પહોળી જગ્યા પર આવી રીતે સ્ટ્રેચ કરવાનો છે, એટલે કે લાંબો કરવાનો છે. રોલ જેમ જેમ લાંબો કરશું તેમ તે પાતળો થશે. અહીંયા ધ્યાન રાખવાનું છે કે વધુ પાતળો રોલ નથી કરવાનો, બસ એક મીડિયમ સાઇઝનો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે જેવી રીતના રોલ છે તેને સ્ટ્રેચ કર્યો તેમ તે મોટો થઈ ગયો. હવે આપણે તેના પીસીસ કરવાના છે. તો ચપ્પુ વડે આપણે 1 ઇંચ આશરે જગ્યા રાખી અને 1 ઇંચના અંતરે આપણે પીસીસ કરવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણો રોલ સરસ રીતે વાળ્યો છે એટલે તે છૂટો નથી થતો અને પ્રોપર અંતરે આપણે પીસીસ પણ કરી શકીએ છીએ. તો આપણા બધા લુવા તૈયાર છે. હવે આપણે પાટલા પર એક લુવો લઈ અને આવી રીતે મૂકી દઈશું અને તેને થોડો એવો ગોળ ફેરવી અને પ્રેસ કરી લેવાનો છે. હવે તેને વેલણ વડે વણવાનો છે અને પૂરી બનાવી લેવાની છે. આપણે પૂરી નાની પણ નહીં અને બહુ મોટી પણ નહીં તેવી મીડિયમ સાઇઝની બનાવવાની છે કે જેથી તેના પણ સરસ રીતે ખુલી શકે. તમે જોઈ શકો છો આપણી પૂરી સરસ રીતે વણાઈ ગઈ છે. તેવી જ રીતે આપણે બીજો લુવો લઈ ગોળ ફેરવી તેને પણ પ્રેસ કરી અને તેની પણ પૂરી બનાવી લઈશું. તો આવી રીતે તેમાં પણ વેલણ ફેરવવાનું છે. વેલણ આપણે હળવે હાથે ફેરવવાનું છે કે તે તૂટે નહીં અને સરસ રીતે વણાઈ જાય. તો અહીંયા આપણે ગેસ પર મીડિયમ ફ્લેમમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક પછી એક પૂરી એડ કરી અને તેને તળી લેવાની છે. તો સરખી રીતે છૂટી તળાય તે માટે અમે અહીંયા ફક્ત 2 પૂરી જ એડ કરી છે અને તેને સરખી તળી લઈશું. પૂરી તળવામાં ધ્યાન રાખવાનું છે કે એડ કર્યા પછી તરત જ તેને પલટાવવાની નથી. થોડી એવી તળાઈ જાય ત્યારબાદ જ તેને પલટાવવાની છે અને બંને સાઈડથી સરખી તળાય અને બ્રાઉન કલરની થઈ જાય ત્યારબાદ જ તેને આપણે તવામાંથી કાઢશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી સરસ બ્રાઉન રંગની દેખાય છે એટલે તેલ નિતારી અને આપણે તેને તવામાંથી કાઢી લઈશું. તો આપણી પૂરી તૈયાર છે. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી અને તૈયાર કરી લીધી છે.
દેખાવમાં છે ને એકદમ ક્રિસ્પી અને ખાવાનું જ મન થઈ જાય તેવી. તો આ તહેવારમાં ફરસાણની દુકાનમાં મળતી તેવી પડવાળી ફરસી પૂરી હવે ઘરે જ બનાવો, અને તે પણ ખૂબ જ સહેલી રીત અને પરફેક્ટ માપ સાથે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.